હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વેનીલા કેકની રેસીપી, અને એ પણ આપણે આજે ઓવન વગર બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો કેકને બેક કરવા માટે મેં અહીંયા ગેસ ઉપર એલ્યુમિનિયમના તપેલામાં નીચે મીઠું નાખી અને આ રીતે પ્રીહીટ માટે રાખી દીધું છે. એની ઉપર આપણે ઢાંકણ લગાવી દઈશું. તો હવે અહીંયા બેક કરવા માટે મેં મોલ્ડ લીધેલો છે, એને આપણે ઓઇલથી ગ્રીસ કરી દેવાનો છે. તો આ રીતે સરખી રીતે ઓઇલ લગાવી દઈશું અંદર. તો મોલ્ડને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈશું અને કેકનું બેટર તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં તો એક બાઉલની અંદર હું 1 કપથી ઓછો એટલી ખાંડ લઈ લીધી છે મેં, એને એડ કરી દઉં છું. હવે અડધો કપ આપણે કુકિંગ ઓઇલ લેવાનું છે. મેં અહીંયા સનફ્લાવર ઓઇલ લીધેલું છે. અડધો કપ જેટલું દહીં એડ કરી દેવાનું છે. દહીં વધારે ખાટું ના હોવું જોઈએ. તેને મિક્સ કરી લઈશું સરખી રીતે. હવે એની અંદર આપણે મેંદો એડ કરી દેવાનો છે. તો અહીંયા 1.5 કપ મેંદો હું એડ કરું છું. એક ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું બેકિંગ સોડા એડ કરીશું અને 5 થી 6 ડ્રોપ આપણે વેનીલા એસેન્સ એડ કરી દેવાનું છે. આ બધું મિક્સ કરી લઈશું સરખી રીતે. તો બેટર આપણું અહીંયા તૈયાર છે. હવે એને આપણે મોલ્ડની અંદર ટ્રાન્સફર કરી દઈશું. આ રીતે સરખી રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે પ્રીહીટ માટે જે વાસણ રાખ્યું હતું એની અંદર મોલ્ડને રાખી દઈશું. હવે આને આપણે 30 થી 35 મિનિટ માટે બેક થવા દેવાનું છે. ઉપરથી આ રીતે ઢાંકણ લગાવી દઈશું. તો 35 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને કેક આપણી તૈયાર છે બેક થઈને. એને મેં બહાર ઠંડી થવા માટે રાખી દીધી છે. હવે ઠંડી થઈ ગયા પછી એને હું બહાર લઈ લઈશ મોલ્ડમાંથી. તો આ રીતે ઇઝીલી નીકળી ગઈ મોલ્ડમાંથી, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ રીતે બેક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સાઈડમાંથી પણ સરસ રીતે બેક થઈ ગઈ છે. હવે આ ઉપરનો ભાગ છે આપણે કાઢી લઈશું. હવે કેકને આપણે 2 લેયરમાં કટ કરી લેવાની છે. તો આ રીતે 2 લેયરમાં હું સરખા 2 લેયર થાય એ રીતે કટ કરી લઉં છું. તો આને હવે આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે કેકનું આઈસિંગ કરવાનું છે. તો આઈસિંગ કરવા માટે મેં અહીંયા ટ્રોપોલાઇટની જે વ્હીપ ક્રીમ આવે છે એ લીધેલી છે. તો 1 કપ મેં વ્હીપ ક્રીમ લીધી છે. તો મેં એને ફ્રીઝરમાંથી બહાર લઈ લીધી થોડી વાર માટે. હવે એને એક બાઉલની અંદર હું ટ્રાન્સફર કરી દઉં છું. હવે એની અંદર આપણે થોડું વેનીલા એસેન્સ એડ કરી દેવાનું છે. હવે એને હું આ ઇલેક્ટ્રિક બીટરથી બીટ કરી લઉં છું. ક્રીમને બીટ થતાં લગભગ 6 થી 7 મિનિટ જેવું લાગશે.
તો અહીંયા 6 થી 7 મિનિટ પછી ક્રીમ છે એકદમ સરસ રીતે બીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ ક્રીમની. હવે આપણે આઈસિંગ કરવા માટે પહેલાં નીચે થોડી ક્રીમ લગાવી દઈશું. એની ઉપર આપણે જે કેકના લેયર કર્યા હતા, તો આપણે જે ઉપરનું લેયર કર્યું હતું એ આપણે નીચે રાખીશું. એક લેયર લગાવ્યા પછી એની ઉપર આપણે ક્રીમ લગાવી દઈશું. તો ઇક્વલી આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાની છે ક્રીમને. હવે એની ઉપર આપણે બીજું લેયર રાખી દઈશું. આપણે નીચેનું લેયર છે એ ઉપર રાખ્યું છે જેથી કરીને આઈસિંગ કરવામાં સહેલાઈ રહેશે. હવે આ રીતે કવર કરી દેવાની છે ક્રીમથી બંને લેયરને. આ રીતે સાઈડથી પણ આપણે કવર કરી દેવાની છે સરખી રીતે. તો આ રીતે બધી બાજુથી સરસ રીતે કવર થઈ ગઈ છે કેક આપણી. હવે આપણે આની ઉપર ડેકોરેશન કરીશું. તો એના માટે જે બાકી બચેલું જે ક્રીમ છે એની અંદર આપણે કલર એડ કરી દેવાનો છે. આપણે જે કલરનું ડેકોરેશન કરવું હોય એ કલર અહીંયા એડ કરવાનો છે. હું અહીંયા પિંક કલર એડ કરું છું. કેક માટે જે જેલ કલર આવે છે એ મેં એડ કરેલો છે. તો આ રીતે ક્રીમ તૈયાર થઈ ગઈ છે કલર એડ કરીને. હવે એક ગ્લાસની અંદર મેં પાઇપિંગ બેગ રાખેલી છે અને એની અંદર એક નોઝલ પણ લગાવી દીધી છે. હવે એની અંદર એડ કરી દઈશું કલરવાળી ક્રીમ. તો આ રીતે તૈયાર કરી લીધી છે પાઇપિંગ બેગ. હવે આપણે જે રીતની ડિઝાઇન કરવી હોય એ કરી શકાય આની ઉપર. તમે આની ઉપર કોઈ પણ જાતની નોઝલ લગાવી અને ગમે એવી ડિઝાઇન કરી શકો છો તમને મનપસંદ. તો અત્યારે હું આ રીતની ડિઝાઇન કરું છું. હવે સાઈડમાં હું આ રીતે નાના નાના ફ્લાવર્સ બનાવી લઈશ. અને હવે નીચેની બાજુ પણ આ રીતે નાની નાની ડિઝાઇન મેં બનાવી લીધી છે. હવે ઉપરથી હું ગોલ્ડન કલરના સુગર બોલ્સ લગાવી દઉં છું. તો તૈયાર છે મિત્રો આપણી કેક. તમને જો મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ. બાય બાય.